નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ પ્રવાળી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સેટ થિયરીમાં આજનો આપણો ટોપિક છે ઇક્વલ છે. તમને નામ ઉપરથી જ આઈડિયા આવી જશે. ઇક્વલ મીન્સ કાંઈક બરાબર થતું હશે. બરાબર, મારા બે સેટ આપેલા હોય એની બે સેટની વેલ્યુ મારી સેમ હોય એની અંદરની, તો એ મારો ઇક્વલ સેટ તરીકે ઓળખાશે. બરોબર, ટુ સેટ્સ એન્ડ બી આર સેટ ટુ બી ઇક્વલ. એટલે મારા જે એના એલિમેન્ટ છે, બરોબર, એ જ મારા બી ના એલિમેન્ટમાં હશે, અને જે બી એલિમેન્ટ જે આપેલા છે એ જ મારા એ એલિમેન્ટ્સમાં અવેલેબલ હશે. બરોબર, આ થયો તમારો ઇક્વલ સેટનો કોન્સેપ્ટ. ફોર એક્ઝામ્પલ, બે સેટ તમારા હરખા થશે એટલે ઇક્વલ સેટ તરીકે ઓળખાશે. આ તમારું મેઇન એક્ઝામ્પલ ને આ આખું મેઇન કોન્સેપ્ટ આખું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમને કંઈ ક્વેરી, ડાઉટ્સ કે કંઈ ક્વેશ્ચન્સ હોય તો અમને કોમેન્ટ બોક્સમાં નીચે તમે જણાવી શકો છો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.